આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું। તો હું તમારા માટે આજે લઈને આવી છું બાજરીના પરોઠાની રેસીપી, જે શાકભાજીથી ભરપૂર છે અને પ્રોટીનથી પણ ભરપૂર છે। તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે। તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો। તો ચાલો બનાવી લઈએ ફટાફટ બાજરીના પરોઠા। પરોઠા બનાવવા માટે અહીંયા એક બાઉલ લઈ લેવાનું છે અથવા એક પેન લઈ લેવાનું છે। એમાં એક વાટકો અહીંયા બાજરાનો લોટ લેવાનો છે। આપણે જે બાજરાના રોટલા બનાવીએ તેમાં લોટ આવે છે એ જ લોટ લેવાનો છે। એક ચમચી અહીંયા અજમા લીધેલા છે, આ રીતે હાથની વડે મસળીને લઈ લેવાના છે, એડ કરી દેવાના છે લોટમાં। મસાલા એડ કરવાના છે આપણે। અડધી ચમચી મીઠું એડ કરું છું, તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો। 2 ચમચી સફેદ તલ, 1 ચમચી મરી પાવડર ક્રશ કરીને લીધેલો છે મિક્સર જારમાં, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર। અહીંયા આપણે પછી મરચી લેવાની છે એટલે સમપ્રમાણમાં નાખવાનો છે। 1 ચમચી ધાણા જીરું પાવડર અને કેપ્સિકમ અને ગાજર અને કોબીજ અહીંયા ક્રશ કરીને લીધેલું છે, એક વાટકો તે એડ કરી દેવાનું છે। આમાં તમે વધારે શાકભાજી લીલા એડ કરવા હોય તો તમે કરી શકો છો। આ રીતે એક વાટકો આપણે એડ કરી દેવાનો છે। આપણે લોટ ઓછો રાખવાનો છે અને આમાં શાકભાજીનું પ્રમાણ વધારે રાખવાનું છે। આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી એડ કરેલી છે। તમારે મરચું તીખું ઓછું વધારે એડ કરી શકો છો તમારા સ્વાદ પ્રમાણે। આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું હાથની વડે। લીલા ધાણા કટ કરીને એડ કરેલા છે તે એડ કરી દઈશું થોડા। તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું। આ પરોઠા ખૂબ જ ટેસ્ટી એવા મંચુરિયમને પણ ભૂલાવી દેવા તેવા હેલ્ધી સરસ મજાના ખૂબ જ ટેસ્ટી બને છે, અને આ પ્રોટીનથી પણ ભરપૂર છે, આપણે શાકભાજી એડ કરેલા છે એટલે। તો આ રીતે થોડો થોડો લોટ ને આપણે પાણી એડ કરીને બાંધતો જવાનો છે। આ રીતે લોટમાં થોડું થોડું પાણી એડ કરવાનો છે અને લોટ આપણો તૈયાર કરી લેવાનો છે। લોટ આપણે બાજરીના રોટલા બનાવવા માટે એડ બનાવીએ તેવો મસળીએ તેવો તૈયાર કરી લેવાનો છે ઢીલો। અને હવે એક આપણે જે પાટલી આવે છે તે લેવાની છે ને વ્હાઈટ રૂમાલ લેવાનો છે કોટનનો, પાણીથી પલાળીને નીચોવીને આપણે પાટલી ઉપર મૂકી દઈશું। અને આનું એક લુવો લઈ લેવાનો છે, લોટ બાંધો છે તેનો લોટ આપણે ઢીલો જ બાંધવાનો છે રોટલા બનાવીએ એવો। આ રીતે ગોળ લુવો કરી લેવાનો છે અને આ રીતે આપણે મૂકી દઈશું। અને હાથની આંગળી છે જે એ પાણીવાળી કરી લેવાની છે આ રીતે। અને આપણે આને થાબડીને આપણે આનો પરોઠું એટલે કે ગોળ આકાર આપી દેવાનો છે પરાઠા બનાવવા માટે। તો આ રીતે થોડી થોડી વારે આપણે પાણીવાળી આંગળી કરતી જવાની છે અને ફરતી બાજુ આ રીતે થાબડતું જવાનું છે। તો થાબડીને આપણે તૈયાર કરી લેવાના છે। આને તમે વણી પણ શકો છો, આપણે લોટની હારે પણ વણશો તો વધારે બારાકા પડી જશે અને સરખા નહીં થાય, તૂટી જશે, એટલા માટે આ રીતે થાબડીને સરસ મજાના થાય છે। હવે આને આપણે શેકી લઈએ। તો એક તવો લીધેલો છે, ગેસની ફ્લેમને ધીમી શરૂ કરવાની છે અને ઉપર તેલ ચોપડી દેવાનું છે। તેલ ચોપડીને ગરમ થઈ જાય એટલે આ રીતે રૂમાલ હાથમાં લઈ લેવાનો છે અને આ રીતે આપણે લોઢી છે તેમાં આ રીતે આપણે મૂકી દઈશું પરોઠાને। તો આ રીતે થાબડીને સરસ મજાના પરોઠા તૈયાર થાય છે। વણવાથી આપણા પરોઠું તૂટી જાય છે। તો ફરતી બાજુ આપણે તેલ એડ કરી દઈશું અને 2 મિનિટ આપણે આને શેકતા થાય છે। તો આ રીતે ધીમી ગેસની ફ્લેમ પર આપણે 2 મિનિટ રહેવા દઈશું અને હવે આપણે પલટાવી દઈશું। 2 મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો એક બાજુ સરસ મજાના પરોઠું આપણું શેકાઈ ગયું છે। હવે બીજી બાજુ પલટાવીને આપણે તેલ એડ કરી દઈશું ફરતી બાજુ અને પાછું આપણે આને 2 મિનિટ રહેવા દઈશું અને પાછું આપણું આનું પરોઠું તૈયાર કરી લઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે, આને આપણે પલટાવી દઈએ। જોઈ શકો છો સરસ મજાનું પરોઠું આપણું તૈયાર છે। તો આવી જ રીતે આપણા બધા જ પરોઠા તૈયાર કરી લઈશું। હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા બાજરીના પરોઠા તૈયાર છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે, મંચુરિયમને પણ ભૂલાવી દેવા। તો જરૂરથી ટ્રાય કરો। ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ।
વાવ, ખૂબ જ ટેસ્ટી બને છે. તો બાળકોને પણ શાકભાજીથી ભરપૂર છે તો બનાવીને આપો. અને જે લોકો ડાયટ કરે છે તે પણ આ ઉપયોગમાં ડાયટમાં લઈ શકે છે. હેલ્ધી નાસ્તો છે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.